નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હમણાં હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને જે પ્રમાણે આપણે ઘરોમાં રહેવું પડે છે એ પ્રમાણે આપણું જે શૈક્ષણિક કાર્ય છે એ બહુ ખોરવાઈ ગયેલું છે. ઓકે, તો આજ હું આરડી સર તમારા માટે બીએસસી સેમેસ્ટર 4 ફિઝિક્સનો લેક્ચર રેકોર્ડ કરવા જઈ રહ્યો છું. તો ધ્યાન દેશો, બીએસસી ની અંદર સૌથી પ્રથમ જે ચેપ્ટર આવે છે એ આવે છે થર્મોડાયનેમિક્સ. કયું આવે છે? થર્મોડાયનેમિક્સ. થર્મોડાયનેમિક્સ ચેપ્ટરની અંદર આપણને સૌને ખબર જ છે કે જેના જે વસ્તુ વિશે વાત કરવાની છે તે છે સૌપ્રથમ હીટ. સેકન્ડ આવે છે હીટ ટ્રાન્સફર. થર્ડ આવે છે રેડિયેશન. હવે આ ત્રણ વસ્તુની અંદર સૌથી પહેલો કોન્સેપ્ટ જે આપણે હીટનો સમજવાનો છે એ હીટના કોન્સેપ્ટ માટે જ્યારે પહેલા જમાનાની વાત હતી ત્યારે પબ્લિક હીટ એન્ડ ટેમ્પરેચર આ બંનેને સેમ સમજતા હતા, પણ વાસ્તવમાં બંને વસ્તુ સરખી છે નહીં. અત્યારે થોડા પ્રયોગો પછી ખ્યાલમાં આવ્યો કે હીટ જે છે એ એક ટાઈપની એનર્જી છે. શું છે? એનર્જી. જ્યારે તાપમાન એ શું છે તો કે જસ્ટ કોઈ પણ પદાર્થ જે છે તેની અંદર ઓસિલેશન એટલે દોલનનું મેઝરમેન્ટ એટલે માપન. ઓકે, શું છે? મેઝરમેન્ટ ઓફ ઓસિલેશન્સ છે. પરંતુ આ બંને વચ્ચે એક સંબંધ છે ખરા. ઓકે, હીટને જનરલ કેસની અંદર આપણે જ્યાં ધારીએ છીએ તેને ડિનોટ કરીએ છીએ Q થી. જ્યાં ડિનોટ કરીએ છીએ Q થી. તેનો એકમ સૌને ખબર છે, એક છે જૂલ, જે શેમાં આવે છે? MKS સિસ્ટમની અંદર. શેની અંદર આવે છે? MKS સિસ્ટમની અંદર. જ્યારે CGS સિસ્ટમની અંદર એનો યુનિટ અર્ગ છે. ઓકે, ક્વેશ્ચન થાય કે જૂલ અને અર્ગમાં ફેર શું? દર વખતે જ્યારે કોઈ પણ એક વસ્તુને એક એકમમાંથી બીજા એકમમાં ફેરવીએ તો વસ્તુ સેમ જ રહે છે, ખાલી જે તફાવત આવે છે એ જસ્ટ આંકડામાં આવે છે. શેમાં આવે છે? જસ્ટ આંકડાની અંદર. ફર્સ્ટ જે આંકડાની અંદર તફાવત આવે છે એમાં જૂલ જે છે એ એકમ મોટો છે, જ્યારે અર્ગ જે છે એ એકમ કેવો છે? નાનું. હવે જો જૂલ વિશે તમને થોડો ઘણો આઈડિયા હોય તો જૂલ એટલે જૂલનું બેઝિક સમીકરણ જે છે એ જૂલ એનર્જી અને કાર્ય બંનેના એકમ સરખા છે, તો એને આપણે ન્યૂટન ઇન્ટુ મીટર લઈ શકીએ. શું લઈ શકીએ? ન્યૂટન ઇન્ટુ મીટર. જ્યારે અર્ગને આપણે શું લઈ શકીએ તો કે ન્યૂટનનો CGS એકમ છે ડાઇન અને મીટરનો નાનો એકમ છે સેન્ટીમીટર. હવે ન્યૂટનના પાછા બે પાર્ટ પડે છે. ન્યૂટન F ma, તમને ખ્યાલ જ હશે. ઓકે, જ્યાં m એ શું છે તો કે દળ એટલે કે kg અને a એટલે છે પ્રવેગ એટલે કે એસેલરેશન એટલે થાય મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો ન્યૂટનની બદલે તમે રાખી શકો kg ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો અહીંયા રાખો kg ઇન્ટુ આ મીટર અને આ મીટર એટલે થઈ જાય મીટર સ્ક્વેર પર શું થઈ જાય? સેકન્ડનો સ્ક્વેર. જે સેમ ફોર્મેટની અંદર CGS માં કન્વર્ટ કરવા જાવ તો CGS ની અંદર ડાઇન થાય, kg નું થાય ગ્રામ, મીટર અહીંયા મીટર સ્ક્વેર છે, અહીંયા સેન્ટીમીટર નો શું થશે? સેન્ટીમીટર નો સ્ક્વેર અપોન શું થશે? સેકન્ડ તો સેકન્ડ જ છે, મીટર કિલોગ્રામ સેકન્ડ. MKS નું પૂરું નામ અને CGS નું પૂરું નામ સેન્ટીમીટર ગ્રામ અને સેકન્ડ. 11મા ધોરણમાં આવે છે, આપણને બધાને સૌને આઈડિયા છે. તો હવે આને આમાં કન્વર્ટ કરવા જઈએ તો 1 જૂલ બરાબર કેટલા અર્ગ થાય એ જનરલ કેસની અંદર કન્વર્ટ થાય છે. તો 1 kg ને 1 kg ઇન્ટુ 1 મીટર સ્ક્વેર પર સેકન્ડ નો સ્ક્વેર. અહીંયા સેમ સિચ્યુએશન થશે. 1 kg એટલે કેટલા થાય તો કે 1000 ગ્રામ ઇન્ટુ 1 મીટર સ્ક્વેર એટલે કેટલા થશે તો કે મીટરનો સ્ક્વેર છે, તો અહીંયા શેનો સ્ક્વેર છે? સેન્ટીમીટરનો સ્ક્વેર. 1 મીટરનો સ્ક્વેર, 1 મીટર એટલે 100 સેમી થાય, આપણને સૌને ખબર જ છે. તો અહીં શું થશે? 100 નો સ્ક્વેર ઇન્ટુ cm સ્ક્વેર છેદમાં શું થાય? સેકન્ડનો સ્ક્વેર. બસ, હવે કઈ મોટું રોકેટ સાયન્સ આની અંદર છે નહીં. મલ્ટીપલ કરો અને આન્સર લઈ આવો. મલ્ટીપલ કરો એટલે સિચ્યુએશન શું થાય તો કે 1000 ગુણ્યા 100 નો વર્ગ એટલે કેટલા થાય? 10000. તો 1 kg મીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર એટલે કેટલા થશે તો કે 10 ની 4 વત્તા 3 એટલે કેટલા થશે? 10 ની 7 ગ્રામ cm સ્ક્વેર પર સેકન્ડ નો સ્ક્વેર. આને કહેવાય 1 જૂલ. આની વસ્તુ એટલે જૂલ જ હતી ને, અને આ એટલે શું થશે તો કે અર્ગ સાદી ભાષામાં. તો 1 જૂલ બરાબર કેટલા થાય તો કે 10 ની 7 ઘાત અર્ગ. આ બેઝિક સોલ્યુશન છે. કોઈ પણ MKS અને CGS ફેરવી અને એના અલગ અલગ એકમોની અંદર તમે એને ટ્રાન્સફર કરી શકો. ઓકે,
વાત નંબર પહેલી રહી. વિડીયો પોઝ કરી અને તમે તમારી રીતના ચેક કરી લો કે આ તમને સમજ પડે છે